I love myself only. I do not love others. હું માત્ર મને પ્રેમ કરી શકું, મારી લાગણીઓ મારા માટે વહાવી શકું, સ્થિર કરી શકું. હું મને ઓળખું છું, માટે હું કહું છું કે આનાથી શ્રેષ્ઠ પ્રેમ બીજો હોઈ ન શકે. કેમ કે આ પ્રેમ જે હું મને કરું છું એમાં કોઈ સોદાબાજી નથી. સામે મને કશું મળે નહીં એવી ઈચ્છા જ નથી. બસ મને હું બહુ ગમું છું. મારી લાગણીઓની કદર મારી જ કરવી છે. કદાચ સમાજ મારી લાગણીઓ સમજી શકે કે ન સમજી શકે, અને મારી જેટલી લાગણી, મારી જેટલો પ્રેમ જોઈએ છે એટલો ન આપી શકે તો હું નિરાશ છું. આવી સંજોગોની અંદર મેં નક્કી કર્યું, હું સરસ છું, મને જીવતા આવડે છે, મને વિચારતા આવડે છે, મને મારી કામ કરવાની પદ્ધતિ ખબર છે, મને જીવવાની પદ્ધતિ ખબર છે, બધું સરસ છે. તો પછી હું શા માટે મારા જીવનને પ્રેમ ના કરું? મને મારું જીવન બહુ જ ગમે છે. એ નાચે છે, ગાય છે, હસે છે, રડે છે, કૂદે છે, ચિંતન કરે છે, કેટલું બધું કરે છે. તો હું મારા પ્રેમમાં પડી ગયો છું. હું મને પ્રેમ કરું છું. અને સાચું કહું, મને બહુ ભરોસો નથી બીજાને પ્રેમ કરીએ તો એ એટલો રિસ્પોન્સ મને આપી શકશે, એ એટલું વફાદારી દાખવી શકશે, એ એટલી લાગણી ભરપૂર મારા માટે લૂંટાઈ શકશે? એવું બધું નહીં થાય અને અમારી અપેક્ષાઓ એકબીજા માટે ઓછી પડી તો સંઘર્ષ થશે, વફાદારી ખૂટશે, છૂટા પડવું પડશે. તો પછી શા માટે હું બીજા સાથે પ્રયત્ન જ કરું?